અને હવે વાત કરીએ ખેડૂતોની, કેમ કે ખેડૂતો દિલ્હી તરફ ફરી એકવાર કૂચ કરી રહ્યા છે. ખેડૂતો 10 કરતા વધારે પડતર માંગણીઓ સાથે ફરી એકવાર મેદાનમાં ઉતરી રહ્યા છે, કેમ કે સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે 5 કલાક સુધી મેરેથોન બેઠક ચાલી હતી, પરંતુ આ બેઠકમાં કોઈ નક્કર પરિણામ ન આવતા ખેડૂતોએ દિલ્હી કૂચના એલાન યથાવત રાખ્યા. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દિલ્હી તરફ કૂચ કરતા ખેડૂતો. જો કે ખેડૂતો પર હાલ તો ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી રહી છે, કેમ કે મોટી સંખ્યામાં ગાજીપુર શંભુ ગુરુગ્રામ બોર્ડર પર અહીંયા ખેડૂતો એકઠા થયા હતા, દિલ્હી તરફ આગળ વધી રહ્યા હતા. તેમને કંટ્રોલ કરવા માટે, તેમને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા છે. અહીંયા દ્રશ્યો સીધા આપ જોઈ રહ્યા છો ખેડૂતોની મોરચાબંધી પર કઈ રીતે હવે એક્શન લેવામાં આવી રહ્યું છે. ઝી 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શંભુ બોર્ડરના દ્રશ્યો છે. દિલ્હી તરફ જતી શંભુ બોર્ડર પર ખેડૂતોનો જમાવડો થતા ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને ત્યાં ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી છે. પોલીસે સમગ્ર પરિસ્થિતિ કંટ્રોલમાં લેવા માટે ટીયર ગેસમાં સેલ છોડ્યા છે. તો ઝી 24 કલાક પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ખેડૂતો દ્વારા દિલ્હી કૂચનું એલાન કરવામાં આવ્યું અને શંભુ બોર્ડર પર મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા પણ થયા હતા, આંદોલન કરી રહ્યા હતા. મોરચાબંધી અને સુરક્ષાની કિલ્લેબંધી વચ્ચે ખેડૂતો સતત આગળ વધી રહ્યા હતા, પણ હવે જાણે કે આ ખેડૂતોને કંટ્રોલમાં લેવા માટે, કાબૂમાં લેવા માટે અહીંયા ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગાજીપુર શંભુ અને ગુરુગ્રામ બોર્ડર પર ભીષણ જામ ખેડૂતો દ્વારા કરી દેવામાં આવ્યું છે. આ પહેલા પણ આ જ રીતે આપણે દિલ્હી તરફ આગળ વધતા ખેડૂતોની એ રેલીઓ જોઈ છે, પરંતુ આ વખતની સ્થિતિ કંઈક અલગ છે. ગાજીપુર શંભુ અને ગુરુગ્રામ બોર્ડર પર ભીષણ જામ કરી દેવામાં આવ્યો હતો અને તે બાદ શંભુ બોર્ડર પર કઈ રીતે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો. ટીયર ગેસના સેલના કારણે ધુમાડો એટલો વધી ગયો છે કે અહીંયા કંઈ જોઈ પણ શકાતું નથી, કંઈ દ્રશ્યમાન પણ નથી થઈ રહ્યું. અને આ ટીયર ગેસના સેલ એટલા માટે છોડવામાં આવ્યા છે કેમ કે શંભુ બોર્ડર પર મોટી સંખ્યામાં ખેડૂતોનો જમાવડો થઈ ચૂક્યો હતો, અહીંયા ટ્રાફિક જામ કરી દેવામાં આવ્યો હતો અને ટ્રાફિક અને ભીષણ જામને ઉકેલવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે, જેથી ખેડૂતોને દૂર કરી શકાય. જોકે ખેડૂતો પણ પોતાની વાત પર મક્કમ છે, પોતાના મુદ્દા સાથે અડગ છે. તેઓ દિલ્હી કૂચ માટે મક્કમતા સાથે આગળ વધી રહ્યા છે અને આ તરફ હવે પોલીસ પણ જાણે એક્શન મોડમાં આવી ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આપને જણાવી દઈએ 5 કલાક જેટલી ખેડૂત આગેવાનો સાથે સરકારની બેઠક ચાલી હતી, જો કે એ બેઠક પર નિષ્ફળ રહી છે અને તે બાદ દિલ્હી કૂચનું એલાન કરી દેવામાં આવ્યું. મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે. અલગ અલગ બોર્ડરથી તેઓ દિલ્હીમાં ઘૂસવાના પ્રયત્નો કરી રહ્યા છે. ગાજીપુર બોર્ડરની વાત હોય, શંભુ બોર્ડરની વાત હોય કે પછી ગુરુગ્રામ બોર્ડરની વાત, કેમ ના હોય, પરંતુ હાલ તો શંભુ બોર્ડર પરથી આ સીધા દ્રશ્યો આપના સુધી ઝી 24 કલાક લાઈવ પહોંચાડી રહ્યું છે, જ્યાં ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડી સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. તો ઝી 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દિલ્હીથી લાઈવ, જ્યાં શંભુ બોર્ડર પર મોટી સંખ્યામાં ખેડૂતોનો જમાવડો, ખેડૂતોએ રસ્તાને જામ કરી દીધો હતો. ટ્રાફિક જામની પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા. આખરે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. એટલા ટીયર ગેસના સેલ છોડ્યા છે કે કહીં અહીંયા કંઈ જોવું પણ શક્ય નથી, એટલે કે વિઝિબિલિટી લગભગ 0 જેવી થઈ ગઈ છે. શંભુ બોર્ડરથી આ સીધા લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ખેડૂતોની રેલી પર ખેડૂતો જ્યાં એકઠા થયા હતા, વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, હોબાળો કરી રહ્યા હતા, ત્યાં ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પોલીસને પડી છે, જેથી રસ્તાઓને ફરીથી સામાન્ય જનતા માટે ખુલ્લા કરી શકાય. તો આપને જણાવી દઈએ શંભુ બોર્ડર પર પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે, એના સીધા દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં ખેડૂતો પંજાબ બોર્ડર પર એકઠા થયા હતા અને ત્યાં પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડી તેમને દૂર કરવાના પ્રયત્નો હાથ ધર્યા છે. ખેડૂતો ફરી એકવાર દિલ્હી કૂચ કરી રહ્યા છે અને સરકાર પર દબાણ વધારવાનો પ્રયત્ન. લગભગ 15 જેટલી માંગો છે, એ માંગો સાથે આગળ વધતા ખેડૂતો, ખેડૂત આગેવાનો સાથે સરકારની બેઠક પણ થઈ, જોકે મેરેથોન બેઠક કંઈ સફળ ન રહી.
વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિટલાણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, ફરી એકવાર ખેડૂતો પોતાની માંગ સાથે દિલ્હી કૂચ કરી રહ્યા છે, હોબાળો મચાવી રહ્યા છે, ફરી એકવાર દિલ્હીની બોર્ડર ઉપર જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કઈ પરિસ્થિતિ ત્યાં ખેડૂતોને લઈને? બિલકુલ નિધિ, અગર વાત કરીએ તો દિલ્હીની તમામ બોર્ડર જે છે તે હાલ દિલ્હી પોલીસ તરફથી સીલ કરી દેવામાં આવી છે. એક મહિના માટે ધારા 144 પણ લગાડી દેવામાં આવી છે. પણ હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે પંજાબ હરિયાણાની શંભુ બોર્ડરના દ્રશ્યો છે, જ્યાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. હરિયાણા પોલીસ તરફથી ટિયર ગેસ છોડવામાં આવ્યા છે, કારણ કે જે હિસાબે દિલ્હી કૂચનું એલાન કરવામાં આવ્યું હતું, સરકાર સાથેની જે વાતચીત હતી તે લગાતાર નિષ્ફળ જઈ રહી છે. છેલ્લા બે દિવસથી કેન્દ્ર સરકારના અધિકારીઓ અને ખેડૂતોના દળ વચ્ચે જે છે ચંડીગઢમાં બેઠકો યોજાઈ હતી. ગઈકાલે પણ 8-10 કલાક જેટલી બેઠક જે છે તે ચાલી હતી, પણ તે બેઠક નિષ્ફળ વળી હતી. અરજી માંગો જે છે ખેડૂતોની તે સરકાર તરફથી હામી ભરી દેવામાં આવી કે આ માંગો પૂરી કરવામાં આવશે જલ્દીથી જલ્દી. પણ તેના સિવાય અન્ય માંગો જે છે સ્વામીનાથન આયોગના રિપોર્ટ પ્રમાણે જ ક્યાંક ને ક્યાંક તેમની તમામ માંગોનો સમાવેશ કરવામાં આવે તેવી કેટલાક સંગઠનોની માંગ છે તેને જોતા તે બેઠક જે છે તે નિષ્ફળ થઈ હતી અને હવે તે દિલ્હી તરફ રવાના થયા છે. તે દરમિયાન શંભુ બોર્ડર પર આ ઘર્ષણના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. કંઈક આવા જ પ્રકારની તૈયારી જે છે દિલ્હી પોલીસે પણ કરીને રાખી છે. દિલ્હી પોલીસે પણ દિલ્હીની તમામ જે બોર્ડર છે, ચાહે તે સિંઘુ બોર્ડર હોય કે પછી યુપી તરફથી આવનારી ગાઝીપુર બોર્ડર હોય કે પછી પંજાબ તરફથી આવનારી વધુ એક ટીકરી બોર્ડર હોય, તે ત્રણેય બોર્ડર જે છે દિલ્હી પોલીસ તરફથી સીલ કરીને રાખી દેવામાં આવી છે. હાલાકી અગર આ બોર્ડર તોડીને ખેડૂતો હરિયાણામાં એન્ટર થવામાં સફળ સાબિત થાય છે તો આગળ જે બોર્ડર મળશે તે દિલ્હીની તમામ બોર્ડર જે છે તે આવશે. અને જે હિસાબે 2 વર્ષ અગાઉ જોવા મળ્યું હતું કે 1 વર્ષ સુધી આંદોલન કેવું દિલ્હીની તમામ બોર્ડર પર ચાલ્યા હતા, તેવા જ પ્રકારની તૈયારી સાથે ફરી એકવાર પંજાબથી આ ખેડૂતો જે છે તે દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે. બિલકુલ હિતેન, ખબર પર નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું અને માહિતી મેળવતા રહીશું. હાલ તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો શંભુ બોર્ડરના છે, જ્યાં ટિયર ગેસના સ્ટેલ છોડવામાં આવ્યા છે, કેમ કે દિલ્હી તરફ આગળ વધતા ખેડૂતો પોતાની માંગ સાથે મક્કમ વિરોધ પ્રદર્શન અને હોબાળા માટે આગળ વધી રહ્યા હતા. દિલ્હીની તમામ જે સરહદો છે તેને સીલ કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો. જો કે અહીંયા ખેડૂતો પર ટિયર ગેસના સ્ટેલ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા છે. પોલીસે દિલ્હી તરફ જતા તમામ ખેડૂતોને રોકવા માટે ટિયર ગેસના સ્ટેલ છોડ્યા છે અને તે બાદ परिस्थिति क्या प्रकार नीचे टीवी स्क्रीन पर आप जो रहा छो.